ચણા લોટને સાટિયાનું શાક બનાવવાનું છે, સાટા પાડી એનું શાક બનાવવાનું છે. તો આપણે લસણ કકડાઈ નાખ્યું છે. હવે એની અંદર આપણે જીરું નાખીશું, હિંગ નાખીશું, એમાં આપણે મીઠો લીમડો નાખવાનો છે, અડધી ચમચી આપણે મરચું નાખવાનું છે, અડધી ચમચી મરચું નાખી અને આપણે છાશ નાખવાની છે. ધાણા જીરું નાખીશું, હળદર નાખીશું, અડધી ચમચી આપણે મીઠું નાખીશું, સ્વાદ પ્રમાણે નાખવાનું છે. આપણે છાશ છે એટલે આપણે ખાંડ નાખવાની છે, તો ખાટું ને મીઠું શાક થાય, આપણું ખાટું મીઠું સરસ થાય છે. એની અંદર આપણે ગરમ મસાલો નાખવાનો છે. બહુ મસ્ત બને છે દેશી કાઠિયાવાડી શાક. પછી આપણે એને જરા ઉકળવા દેવાનું છે. આપણે થોડુંક એની અંદર મરચું નાખીશું, થોડીક હિંગ નાખીશું, હા થોડીક આપણે હળદર નાખીશું, થોડું જ નાખવાનું છે. થોડુંક આપણે ધાણા જીરું નાખીશું, જો એમાં પાણી નાખીશું. પાણી નાખીને એને હલાવવાનું છે, એકદમ સરસ હલાવીને ઢીલું કરી નાખવાનું છે. આપણે સેવ નથી પાડવાની, આને છાંટિયા કરવાના છે. તો આપણે આવી રીતના હલાવવાનું છે, એકદમ હલાવવાનું છે, ગાંઠ પડવા દેવાની નથી. આપણે એ ઉકળે ને વઘાર કર્યો છે એટલી વારમાં આપણે એકદમ સરસ થઈ ગયું છે. થોડુંક પાણી નાખીશું, સાટા પડતા કાંઈ નહીં એટલે આપણે થોડુંક પાણી નાખીશું, થોડુંક આપણે તેલ નાખીશું. સરસ આપણું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. આપણે આને સાઈડમાં રાખી દઈશું. સરસ આપણે ઉફાળો આવવા દેવાનો છે. ઉફાળો આવી ગયો છે તો આપણે આ જારી છે એમાં આપણે છાંટા પાડવાના છે. તો આપણે એને તેલવાળી કરી દઈશું. તો આપણે આવી રીતના તેલવાળી કરી દઈશું. એકદમ સરસ તેલવાળી થઈ ગઈ છે. આપણે એકદમ ઉકળે પછી તે આપણે સેવ પાડવાની છે, છાંટિયા પાડવાના છે. તો આપણે હવે એની અંદર એડ કરીશું. તો આવી રીતના છાંટા પડશે. ફૂલ ગેસ હોય ને એટલે એ ભેગી ન થાય અને બધી અલગ અલગ રહી. આપણે હવે એને ધીમો ગેસ કરી દેવાનો છે. 5 મિનિટમાં થઈ જાય. કંઈ શાક ન હોય તો તમારે બનાવવું હોય તો આ રીતે ફટાફટ બની જાય, ખાવાની મજા આવે અને એકદમ સરસ બને છે. આપણે જે આ વાટકામાં સોટ્યું હતું એને આપણે ધોઈને અંદર એડ કરી દીધું. આ બની ગયું ને એકદમ સરસ. આપણે થોડી વાર ઢાંકી દઈશું. આપણે હવે દઈશું. આપણું શાક સરસ તૈયાર છે. આપણે ગેસને બંધ કરીશું. વાવ, એકદમ મસ્ત બની ગયું છે. આપણે ઉપર કસ્તુરી મેથી નાખીશું અને સ્વાદ એકદમ સરસ આવે. ચણાના લોટમાં તો સરસ સ્વાદ આવે. આપણે ચણાના લોટના સાટિયાનું શાક સરસ તૈયાર છે. તો હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.